ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆત થવામાં જ છે અને છાશ એ ઉનાળામાં ઠંડક આપનારું અને ખોરાક પાચન કરનારું અમૃત સમાન ઉત્તમ પીણું કહેવામાં આવ્યું છે. તો આજે કિચન સિરીઝમાં હું તમારા માટે વિસરાયેલી રેસીપીમાંની એક એવી કાઠિયાવાડી વઘારેલી છાશની રેસીપી લઈને આવી છું. બહુ જ વર્ષો પહેલાં કાઠિયાવાડના ઘરોમાં આ વઘારેલી છાશ પીરસાતી, પરંતુ હવે બહુ જ ઓછા ઘરોમાં જોવા મળતી આ વઘારેલી છાશ મોટા બધા જ રેસ્ટોરન્ટમાં અચૂક જોવા મળે છે. બહુ જ ઓછી સામગ્રીથી બનતી આ છાશ સ્વાદમાં ખૂબ સરસ બને છે અને આ પ્રકારનો ઓથેન્ટિક સ્વાદ કદાચ બહુ બધા મસાલા ઉમેરવાથી પણ નથી આવતો. તો હવે આ કાઠિયાવાડી વઘારેલી છાશ કઈ રીતે બને છે તે જોશું. પરંતુ આ વિડીયો જોતા પહેલાં તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતા દરેક અલગ અલગ રેસીપીના વિડીયો આપ જોઈ શકો. હવે અહીં આપણે બે અલગ અલગ પ્રકારની વઘારેલી છાશ બનાવીશું. તે માટે પ્રથમ એક બાઉલ એટલે કે આશરે 100 ગ્રામ દહીં લેશું. દહીંને એક મોટા વાસણમાં લઈ લઈશું અને તેને બ્લેન્ડર વડે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1.5 ગ્લાસ પાણી ઉમેરી અને ફરીથી બ્લેન્ડર વડે છાશ બનાવી લઈશું. અહીં આ છાશ આપણે વધારે ઘાટી પણ નથી કરવાની અને બહુ આછી પણ નથી બનાવવાની. હવે આ છાશમાંથી આપણે બે અલગ અલગ પ્રકારની છાશ બનાવવાની છે, માટે આ છાશને બે ભાગમાં વહેંચી લઈશું. તેમાંથી હવે એક ભાગની છાશ લઈશું. પ્રથમ ગેસ પર લો ફ્લેમ પર વઘારિયામાં 1 ચમચી શુદ્ધ ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તુરંત જ તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું તુરંત જ તતડીને ઉપર આવી જાય છે. અહીં ખાસ ધ્યાન રાખો કે જીરું લાલાશ જેવું જ થવું જોઈએ. તે કાળું પડી જાય તેવો વઘાર નથી કરવાનો, નહીંતર છાશમાં બળેલા જીરુંના વઘારની વાસ આવે છે અને આ છાશને બેસ્વાદ બની જાય છે. જીરું થોડું લાલાશ જેવું થઈ ગયું છે એટલે આ વઘાર તુરંત જ છાશમાં ઉમેરી દઈશું અને હલાવીશું. ત્યારબાદ લાસ્ટમાં મીઠું ઉમેરી ફરીથી છાશ હલાવીશું. વઘાર અને મીઠું છાશમાં બરાબર મિક્સ કરી લઈશું. કાઠિયાવાડી વઘારેલી છાશ તૈયાર છે. માત્ર આટલા જ વઘારથી છાશનો એક અનેરો સ્વાદ મળે છે. હવે બીજા પ્રકારની એટલે કે મસાલા વઘારેલી છાશ બનાવીશું. આ માટે અલગ રાખેલી બીજા ભાગની છાશ લઈશું. તેમાં પ્રથમ એક નાનું લીલું મરચું લઈશું, જેના એકદમ નાના નાના ટુકડામાં સમારી લેવાનું છે. અહીં લીલું મરચું મોળું લેવાનું છે, તીખું નથી લેવાનું, કારણ કે છાશમાં ફક્ત મરચાંની માઇલ્ડ ફ્લેવર જ લેવાની છે. સાથે 8 થી 10 ફુદીનાના પત્તા લઈશું, તેને બારીક સમારી લેવાના છે. હવે છાશમાં ફુદીનાના પત્તા તથા લીલા મરચાંના બારીક ટુકડા ઉમેરીશું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી બરાબર હલાવીશું અને મિક્સ કરી લઈશું. અહીં મેં આ રેસીપી ઓરિજિનલ જ રાખી છે, જેથી વધારે મસાલા ઉમેર્યા નથી. તમે ઈચ્છો તો સાથે કોથમીર, સંચળ, શેકેલા જીરુંનો પાવડર અથવા છાશનો મસાલો ઉમેરી શકો છો. હવે છાશમાં વઘાર કરવા માટે ગેસ પર લો ફ્લેમ પર એક વઘારિયામાં 1 ચમચી ઘીને ગરમ કરી તેમાં અડધી ચમચી જીરું ઉમેરી વઘાર કરીશું. આગળ બતાવ્યા પ્રમાણે જ જીરુંનો લાલાશ પડતો વઘાર લેવાનો છે. હવે આ વઘાર તુરંત જ આ છાશમાં ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે ફુદીના, લીલા મરચાં અને આ ઘી જીરુંના વઘાર સાથે છાશ કેટલી સરસ દેખાય છે અને તેટલો જ અદ્ભુત ટેસ્ટ પણ આપે છે. તો આ કાઠિયાવાડી મસાલા વઘારેલી છાશ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ બંને ઓરિજિનલ રીતે બનાવેલી વઘારેલી છાશની રેસીપી એકવાર જરૂરથી બનાવશો. હું ગેરંટી એ સાથે કહું છું કે આ વઘારેલી છાશને ચાખ્યા પછી તમે સાદી છાશનો સ્વાદ ભૂલી જશો. તો તમને અમારી આ ઓરિજિનલ વિસરાયેલી કાઠિયાવાડી વઘારેલી છાશની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. થેન્ક યુ.